માધવપુરના પાતા ગામની મધુવંતી નદી નજીક બિરાજમાન સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર હોય, જ્યાં શ્રદ્ધાળુઓ મહાદેવના દર્શને જવા માટે જૂના પુલનો રસ્તો વધારે ઉપયોગી હોય, ત્યારે આજરોજ હિટાચી મશીનથી આ પુલને બંધ કરી તોડવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેથી સ્થાનિક માજી સરપંચ ધીરુભાઈ પરમાર સાથે ગ્રામજનો દ્વારા તે કામગીરી બંધ કરાવવામાં આવી હતી અને તેનો વિરોધ નોંધાવ્યો હતો. સાથે મૌખિક પોરબંદર સાંસદને પણ રજૂઆત કરવામાં આવી હતી. માજી સરપંચશ્રીના જણાવ્યા મુજબ કે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરને ગ્રામજનોના આર્થિક સહયોગથી હજારો રૂપિયાના ખર્ચે વિકસિત કરવામાં આવ્યું છે, ત્યારે આસપાસના ગ્રામજનો સ્થાનિક શ્રદ્ધાળુઓ દર્શન અર્થે સિદ્ધેશ્વર મહાદેવ આવતા હોય છે, ત્યારે પોરબંદર સોમનાથ મેઇન હાઈવે નજીક જૂના પુલવાળો રસ્તો શ્રદ્ધાળુઓ માટે વધારે સહેલો હોવાથી કોઈ અકસ્માતના ભય વગર લોકો આવી શકે છે. નવા પુલ ઉપર ફોરટ્રેક ઉપરથી ભારે વાહનોની અવર જવર થતી હોય ત્યારે રોડ પર વાહન પાર્ક કરવામાં પણ મુશ્કેલી વેઠવી પડે છે, તેમજ પગપાળા આવતા શ્રદ્ધાળુઓને રોડ ક્રોસ કરવામાં પણ ભય ઊભો થાય છે. સિદ્ધેશ્વર મહાદેવના પટાંગણમાં સરસ મજાનો બગીચો હોય, ગ્રામજનો આસપાસના લોકો ફરવા અને નિહાળવા માટે ઉમટી પડતા હોય છે. માતાઓ બહેનો તેમજ બાળકોને લઈ નીચલા પુલવાળા રસ્તેથી લોકો પોતાનું વાહન પાર્ક કરી તેમજ પગપાળા ચાલીને કોઈ ભય વગર સિદ્ધેશ્વર મહાદેવના દર્શન અર્થે આવી શકે છે. પાતા ગામનો રહેવાસી છું અને ગ્રામ પંચાયત સાથે પણ જોડાયેલ છે. અમારે પોરબંદર જિલ્લાનો પાતા ગામ અને સિદ્ધેશ્વર મંદિર અને ત્રિવેણી સંગમ મધુવંતીના કિનારે આવેલું છે અને અમારે જે મેઇન હાઈવે સોમનાથ વેરાવળ હાઈવે નીકળો એને બાજુમાં સર્વિસ રોડ તરીકે આપે ને જે જૂનો પુલ છે રિવોલ્યુશન કરી આપે. અહીંયા ટ્રાફિક પણ એક્સિડન્ટનો ભય રહી હાઈવે, આ જો રસ્તો બંધ થાય તો જૂનો, તો એ માટે સરકારશ્રીને વિનંતી કે આ જૂનો રસ્તો ચાલુ રાખે અને રિવોલ્યુશન કરી આપે. અને લાખોમાં યાત્રાળુ શ્રદ્ધાળુ આવે છે માધુપુર પાતા આજુબાજુ વિસ્તારના બધા લોકો, તો બસ એ જ સરકાર પાસે વિનંતી. સિદ્ધેશ્વર મહાદેવના મંદિરની નજીક વરાકુંડ હોય માધવપુરથી માધવરાયજીને જલજીના અગિયારસને દિવસે વાજતે ગાજતે સ્નાન કરાવવા માટે હજારો શ્રદ્ધાળુઓ જતા હોય છે, ત્યારે આ રસ્તો એક લોકો માટે સરળતાવાળો હોય જેથી કરીને ફોરટ્રેક નેશનલ હાઈવે ઉપર કોઈ જ ટ્રાફિક સમસ્યા રહેતી નથી. જો આ રસ્તાને બંધ કરવામાં આવશે તો પગપાળા ચાલીને જવું બહુ જ મુશ્કેલ બનશે. ગ્રામજનોની એવી માંગ છે કે નીચેના પુલને રિનોવેટ કરવામાં આવે અને તે રોડને સર્વિસ રોડ તરીકે બનાવી દેવામાં આવે તો શ્રદ્ધાળુઓને બહારથી આવતા ટ્યુરિસ્ટોને આવવા માટે કોઈ જ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. પાતા ગ્રામના માજી સરપંચ ધીરુભાઈ પરમાર સાથે સ્થાનિક ગામના આગેવાન પૂંજાભાઈ પરમાર, ખીમાભાઈ સિંધલ સહિતના લોકો ઉપસ્થિત રહીને કામને રોકાવી વિરોધ નોંધાવ્યો હતો. પાતા ગામનો માજી સરપંચ છું. અમારે અહીંયા મધુવંતી નદીને કિનારે સિદ્ધેશ્વર મહાદેવ બિરાજમાન છે, બહુ જૂનું મંદિર છે. હવે પાતા અને આજુબાજુના 10-15 ગામના લોકો શ્રદ્ધાથી જોડાયેલા છે મંદિરે. હવે અવારનવાર અમારે અહીંયા પ્રસંગો પાતા આવવાનું થતું હોય અને જે એનો મુખ્ય રસ્તો છે એની ઉપર જે પુલ છે, પુલ તોડવાની અત્યારે વાતચીત ચાલે છે ને ઈટાથી પણ આવી ગયો, અત્યારે હાલ પૂરતું એ કામ રોકાવેલું છે. અમારી સરકારશ્રીને માગણી છે કે એ પુલને થોડુંક રિનોવેશન કરી આપે અને કાયમીને માટે અમારો ઉપયોગ થાય, બસ એ જ.